નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત કરું છું તમારું એક નવા એજ્યુકેશનલ વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 5 વિષય અંગ્રેજી અને તેની અંદર યુનિટ 10 લાઈફ સ્કિલ પાઠ અંતર્ગત પોયમ તથા સ્ટોરીની ખૂબ જ સરસ રીતે સમજ મેળવવાના છીએ. આ પાઠ પરીક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, એટલા માટે ખૂબ જ ધ્યાનથી પૂરો વિડીયો જોજો. તો ખૂબ જ ઝડપથી વિડીયોને લાઈક કરી દો અને આપણે વિડીયોની શરૂઆત કરીએ. યુનિટ 10 લાઈફ સ્કિલ્સ. લાઈફ એટલે જીવન, સ્કિલ્સ એટલે આવડત. લિસનિંગ પાર્ટની અંદર તમને એક સરસ મજાની પોયમ આપેલી છે જેનું નામ છે વાય વાય વાય. વાય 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 એટલે કેમ કેમ કેમ. તો આપણે એનું સરસ રીતે ગાન કરી તેની સમજ મેળવી લઈએ. આઈ નો અ ક્યુરિયસ લિટલ બોય. હું એક જિજ્ઞાસુ નાના છોકરાને જાણું છું. હુ ઇઝ ઓલવેઝ આસ્કિંગ વાય. જે હંમેશા પૂછે છે કેમ. વાય ધીસ, વાય ધેટ, વાય ધેન, વાય નાવ. આ કેમ, તે કેમ, પછી કેમ, હમણાં કેમ. વાય નોટ વાય, બાય ધ બાય. કેમ નહીં, અમસ્તું જ કેમ. હી વોન્ટ્સ ટુ નો વાય વી શુડ સ્વિમ. તેને જાણવું છે કે લાકડું કેમ તરે છે. વાય લેડ એન્ડ માર્બલ સિંક. સીસુ અને આરસ કેમ ડૂબે છે. વાય સન શુડ શાઇન એન્ડ વિન્ડ શુડ બ્લો. સૂર્ય કેમ ચમકે છે અને પવન કેમ ફૂંકાય છે. એન્ડ વાય વી ઈટ એન્ડ ડ્રિંક. અને આપણે કેમ ખાઈએ છીએ અને પીએ છીએ. હી વોન્ટ્સ ટુ નો વોટ મેક્સ ધ ક્લાઉડ્સ. તેને જાણવું છે કે વાદળા કેમ બને છે. એન્ડ વાય ધે ક્રોસ ધ સ્કાય. અને તે આકાશમાં કેમ પસાર થાય છે. વાય સિંગ્સ ધ સન બિહાઇન્ડ ધ હિલ્સ. સૂર્ય કેમ ડુંગરાની પાછળ ડૂબે છે. એન્ડ વાય ધ ફ્લાવર્સ ડાય. ફૂલો કેમ કરમાઈ જાય છે. સમ ઓફ ધીસ વાઇઝ એન્ડ નોટ ટુ હાર્ડ. આમાંના અમુક પ્રશ્નો બહુ મુશ્કેલ નથી. ટુ આન્સર ઇફ યુલ ટ્રાય. જો તમે પ્રયત્ન કરો તો ઉત્તર આપી શકો. ફોર અધર્સ નો વન એવર યટ. બાકી બીજાની વાત કરીએ તો હજુ સુધી તો કોઈને પણ હેઝ ફાઉન્ડ ધ રીઝન વાય. આનું કારણ મળ્યું નથી. તો મિત્રો, આ પોયમમાં એક તમારા જેવા જિજ્ઞાસુ બાળકની વાત કરેલી છે જેને વારંવાર જુદા જુદા પ્રકારના પ્રશ્નો થાય છે. તમને પણ કોઈ આવો પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં લખજો, તેનો જવાબ હું તમને ચોક્કસથી આપીશ. આગળ મિત્રો, તમારા માટે એક સરસ મજાની સ્ટોરી છે જેનું નામ છે સેલ્ફ એસેસમેન્ટ. સેલ્ફ એસેસમેન્ટ એટલે આત્મનિરીક્ષણ. મિત્રો, આ સ્ટોરીને આપણે સરસ રીતે વાંચી અને તેની સમજ મેળવી લઈએ. અ બોય વેન્ટ ટુ અ ગ્રોસરી સ્ટોર. એક છોકરો કરિયાણાની દુકાને ગયો. ધેર વોઝ અ પબ્લિક બૂથ. હી સ્ટાર્ટેડ ડાયલિંગ અ ફોન નંબર. ત્યાં એક જાહેર ટેલિફોન બૂથ હતું. તેણે એક ફોન નંબર જોડ્યો. ધ સ્ટોર ઓનર લિસન ટુ ધ કન્વર્ઝેશન ધેટ ફોલોડ. દુકાનના માલિકે ત્યાર પછી થયેલી વાતચીત સાંભળી. ધ બોય આસ્કડ, બેન કેન યુ ગીવ મી ધ જોબ ઓફ કટિંગ યોર લોન. છોકરાએ પૂછ્યું, બેન, તમે મને તમારા બગીચાનું ઘાસ કાપવાનું કામ આપી શકો. અ વુમન એટ ધ અધર એન્ડ ઓફ ધ ફોન લાઇન રિપ્લાઇડ, આઈ ઓલરેડી હેવ સમવન ટુ કટ માય લોન. ફોન લાઇનના સામે છેડેથી એક સ્ત્રીએ જવાબ આપ્યો, મારા બગીચાનું ઘાસ કાપવા માટે મારી પાસે પહેલેથી જ કોઈ છે. બેન, આઈલ કટ ધ લોન ફોર ધ હાફ પ્રાઇઝ ઓફ ધ પર્સન હુ ઇઝ કટિંગ યોર લોન નાવ. બેન, તમને અત્યારે જે વ્યક્તિ ઘાસ કાપી આપે છે તેના કરતાં અડધી કિંમતમાં હું ઘાસ કાપી આપીશ. શી રિસ્પોન્ડેડ, આઈ એમ વેરી સેટિસ્ફાઈડ વિથ ધ પર્સન હુ ઇઝ પ્રેઝન્ટલી કટિંગ ધ લોન. તેને જવાબ આપ્યો, હાલમાં જે વ્યક્તિ ઘાસ કાપી આપે છે તેના કામથી હું ખૂબ સંતુષ્ટ છું. હી કામલી ઓફર, બેલ, આઈલ ઇવન સ્વીપ યોર પોશ એન્ડ વરંડા સો યુ વિલ હેવ ધ પ્રીટીએસ્ટ લોન ઇન યોર એરિયા. તેણે શાંતિથી પ્રસ્તાવ મૂક્યો, બેન, હું તમારા ઘરનો ઓટલો અને ઓસરી પણ વાળી આપીશ. આથી તમારા વિસ્તારમાં તમારા બગીચાનું કામ સૌથી સુંદર હશે. શી આન્સર્ડ, નો થેન્ક યુ. તેણે જવાબ આપ્યો, ના, આભાર. વિથ અ સ્માઇલ ઓન હિઝ ફેસ ધ બોય પુટ ડાઉન ધ રિસીવર. ચહેરા પર સ્મિત સાથે છોકરાએ ફોનનું રિસીવર મૂક્યું. ધ ગ્રોસરી સ્ટોર ઓનર હુ વોઝ લિસનિંગ ટુ ઓલ ધીસ વોકડ ઓવર ટુ ધ બોય એન્ડ સેડ. કરિયાણાની દુકાનનો માલિક જે આ બધું સાંભળી રહ્યો હતો તે છોકરા પાસે ગયો અને કહ્યું, બેટા, આઈ લાઇકડ યુઅર એટીટ્યુડ. આઈ લાઇક ધેટ પોઝિટિવ સ્પિરિટ એન્ડ વુડ લાઇક ટુ ઓફર યુ અ જોબ. બેટા, મને તારું વલણ ગમ્યું, મને તે હકારાત્મક મિજાજ ગમ્યો અને તેથી હું તને નોકરી આપવા માંગુ છું. બોય રિપ્લાયડ,
નો થેન્ક્સ, આઈ વોઝ જસ્ટ ચેકિંગ માય પરફોર્મન્સ એટ ધ જોબ આઈ ઓલરેડી હેવ. છોકરાએ જવાબ આપ્યો, ના આભાર, અત્યારે મારી પાસે જે કામ છે તેમાં મારું પ્રદર્શન કેવું છે તે હું તપાસતો હતો. આઈ એમ ધ વન હુ ઇઝ વર્કિંગ ફોર ધેટ લેડી આઈ વોઝ ટોકિંગ ટુ. હું જે સ્ત્રી સાથે વાત કરી રહ્યો હતો તેને ત્યાં કામ કરનાર વ્યક્તિ જ હું જ છું. તો મિત્રો, સરસ મજાની સ્ટોરી છે અને આ સ્ટોરી પરથી આપણને શીખવા મળે છે કે આપણે જે કામ કરતા હોઈએ તેની ચકાસણી કરી અને હંમેશા આપણે પોતાની જાતને આગળ વધારતા રહેવું જોઈએ. મિત્રો, આગળ તમને રીડિંગ માટે એક ફકરો આપેલો છે, તેનું વાંચન કરી તેની પણ સમજ આપણે મેળવી લઈએ. અ બ્લાઇન્ડ બોય સેટ ઓન ધ સ્ટેપ ઓફ ધ બિલ્ડિંગ વિથ head near his feet. He put up a board which said, I am blind, please help me. એક અંધ છોકરો એક મકાનના પગથિયા પર બેઠો હતો અને તેના પગ પાસે એક ટોપો હતો. તેણે એક પાટિયું મૂક્યું હતું જેના પર લખ્યું હતું, હું અંધ છું, મહેરબાની કરીને મને મદદ કરો. There were only a few coins in the hat that evening. તે સાંજે ટોપામાં બહુ થોડા સિક્કા હતા. A man saw this. He took a few coins from his pocket and dropped them into the hat. એક માણસે આ જોયું, તેણે પોતાના ખિસ્સામાંથી થોડાક સિક્કા કાઢ્યા અને ટોપામાં નાખ્યા. He then took the board, turned it around and wrote some words. He put the board back. Now people would see the new words. પછી તેણે પાટિયું લીધું, તેને ઊંધું ફેરવ્યું અને તેના પર થોડા શબ્દો લખ્યા. તેણે પાટિયું પાછું મૂકી દીધું. હવે લોકો નવા શબ્દો જોશે. Soon the hat began to fill up. A lot more people were giving money to the blind boy. થોડી વારમાં ટોપો ભરાવા માંડ્યો. પહેલા કરતાં વધુ લોકો તે અંધ છોકરાને પૈસા આપી રહ્યા હતા. That afternoon, that man came to see the effect of the new words. તે દિવસે બપોરે તે માણસ નવા શબ્દોની અસર જોવા આવ્યો. Boys recognized his footstep and asked, were you the one who changed my signboard this morning? What did you write? છોકરાએ તેના પગરા ઓળખી લીધા અને પૂછ્યું, આજે સવારે મારા પાટિયાનું લખાણ બદલના તમે જ છો ને? તમે શું લખ્યું? The man said, I only wrote the truth. I said the same thing but in the different way. I wrote, today is a beautiful day but I cannot see it. તે માણસે કહ્યું, મેં ફક્ત સત્ય લખ્યું. મેં તે જ વાત કહી પણ જુદી રીતે. મેં લખ્યું, આજનો દિવસ સુંદર છે પણ હું તે જોઈ શકતો નથી. Both the signboards indicated to the people that the boy was blind. લખાણવાળા બંને પાટિયા લોકોને દર્શાવતા હતા કે તે છોકરો અંધ છે. But the first simply said that the boy was blind. The second signboard indicated to the people that were lucky that they were not blind. પણ પહેલું પાટિયું ફક્ત એટલું જ જણાવતું હતું કે તે છોકરો અંધ છે. બીજું પાટિયું લોકોને એ જણાવતું હતું કે તેઓ નસીબદાર છે કે તેઓ અંધ નથી. The second signboard was more effective. બીજું પાટિયું વધુ અસરકારક હતું. તો મિત્રો, અહીંયા આપણે પોયમ તથા સ્ટોરીની સમજ આપતો વિડીયો પૂર્ણ કરીએ છીએ. આશા રાખું છું કે વિડીયો જોયા બાદ તમને સંપૂર્ણપણે સમજ પડી ગઈ હશે. વિડીયો ગમ્યો હોય અને વિડીયોમાંથી તમને કંઈ શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ બટન દબાવી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરી દેજો, જેથી કરીને આ પાઠનો સ્વાધ્યાય પોથીનો વિડીયો જ્યારે આવે ત્યારે તેની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મળીશું સ્વાધ્યાય પોથીના વિડીયો સાથે. નમસ્કાર.